પાલકના ગુણધર્મો તો હર વ્યક્તિ જાણે છે, પણ પ્રશ્ન એ થાય છે કે ઘરમાં કોઈ ને કોઈ વ્યક્તિ તો એવી હોય જ છે કે જેને પાલક ખાવી પસંદ નથી. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં તે રીતે પાલકની સબ્જી બનાવવામાં આવશે કે જેને પાલક નથી ભાવતી તે પણ આંગળા ચાટતા રહી જશે. તો રેસીપી શરૂ કરીએ. અહીંયા આપણે લગભગ 100 ગ્રામ જેટલા વટાણા લીધા છે અને સાથે છાલ કાઢેલું 1 નંગ જેટલું બટેટું, અને જેના આપણે આ રીતે નાના ટુકડા તૈયાર કરી લેશું. અને હવે આ વટાણા અને બટેટાની બંનેને સોફ્ટ કરવાના છે. તો 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી ગેસ ફ્લેમ મીડિયમ રાખી થોડીવાર માટે ઉકાળશું. તો એકદમ ઓછા સમયમાં આ બંને વસ્તુ સોફ્ટ થઈ જશે. વટાણા ફ્રેશ જ છે તો સોફ્ટ થતાં વાર નહીં લાગે. બટેટું થોડા નાના ટુકડામાં સમારેલું છે તો ઝડપથી થઈ જશે. હવે સોફ્ટ થાય ત્યાં સુધી મેં ગ્રેવી તૈયાર કરી લઈએ. તો જેમના માટે મિક્સર જારમાં 3 નંગ જેટલા બટેટાને ઉપરની દાંડીનો ભાગ હટાવી અને મિક્સર જારમાં ઉમેરીશું. સાથે થોડી તીખાશ માટે 2 નંગ જેટલા મરચાં અને લગભગ 3-4 ઇંચ જેટલો આદુનો ટુકડો, જેને નાના ટુકડામાં પહેલાં આપણે કટ કરી લેશું અને પછી ઉમેરશું. હવે જો તમારે અહીંયા ડુંગળી લસણ પસંદ હોય તો તમે ઉમેરી શકો છો. ડુંગળી લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, ચોઈસ તમારી પાસે છે. પણ હું અહીંયા લગભગ 2 નંગ જેટલી ડુંગળીને આ રીતે નાના ટુકડામાં કટ કરીને ઉમેરું છું અને સાથે 2 ચમચી જેટલી લસણની કળી ઉમેરું છું, કારણ કે શિયાળા દરમિયાન આ બંને વસ્તુ ખાવાથી લોહી પાતળું રહે છે, હેલ્થ અને ટેસ્ટ બંનેનું કામ કરે છે. હવે ગ્રાઇન્ડ કરી દઈશું. તો આ રીતે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આ ગ્રેવીની સાઈડ પર રાખી દઈશું અને વટાણા અને બટેટાને ચેક કરી દઈશું. તો બંને વસ્તુ ઓલમોસ્ટ સોફ્ટ થઈ ગઈ છે, છતાં આ રીતે એકવાર ચેક કરી લેવું. જો કે વટાણા ફ્રેશ છે તો સોફ્ટ થઈ જ ગયા હશે, પણ બટેટું સોફ્ટ થયું છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતે ચમચની મદદથી ચેક કરી લેવાનું. જો 2 ભાગ થઈ જાય છે મતલબ બટેટા પણ સોફ્ટ થઈ ગયા છે. બટેટાના નાના ટુકડા કરશો ને તો ઓછા સમયમાં ઓછો ગેસ વપરાય તે રીતે બટેટાને નરમ કરી શકીએ. બસ તે હેતુથી મેં આ રીતે તમને બટેટા બાફવાની એક રીત પણ બતાવી દીધી. હવે આ બંને વસ્તુ બફાઈ ગઈ છે, પણ થોડું પાણી છે તો પાણીને કાઢવાનું નથી. એ પાણી સાથે જ આ રીતે મેશરની મદદથી બંને વસ્તુને મેશ કરી લેવાની છે. તમને લાગશે કે હું આ કઈ રીતે પાલક બનાવી રહી છું, પણ એકદમ નવી રીત છે અને ટેસ્ટફુલ પાલક બને. સાથે વટાણાના વિટામિન્સ પણ આપણે શરીરમાં મળી રહે તે હેતુથી, અને થોડા ટેસ્ટ અને થોડી હેલ્થ પણ જળવાઈ રહે તે હેતુથી આ રીતે હું પાલક બનાવી રહી છું. હવે આ બટેટું અને વટાણાને આપણે એટલે સુધી જ મેશ કરવાના છે કે થોડા થોડા વટાણાના દાણા મેશ થાય અને થોડા થોડા દેખાય. એવી જ રીતે બટેટાના નાના ટુકડા થોડા મેશ થઈ જાય અને થોડા દેખાય તે રીતે આપણે આ રીતે માવો કે મેશ કરેલું છે અને પાણીની અંદર મેશ કરેલું છે. હવે આપણે તડકો લગાવવા માટે 4-5 ચમચી જેટલું ઓઇલ ગરમ થવા માટે રાખ્યું છે. તમે થોડું તેલ વધઘટ કરી શકો છો. તેલ હલકું ગરમ કરવાનું, પછી તેમાં સૂકા લાલ મરચાં, લીમડો, અડધી નાની ચમચી જેટલી રાઈ, જીરું અને હિંગ ઉમેરી દઈશું. આ બધી જ વસ્તુ ખડા મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી શકાય અને ઈચ્છા હોય તે રીતે ઉમેરી શકાય. હવે આપણે તૈયાર કરેલી ટમેટાં, મરચાં, લસણ અને ડુંગળીની ગ્રેવી ઉમેરી દઈશું. અને અત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખશું, કારણ કે આપણે અંદર નાખેલું આદું અને લસણ છે તે તળિયે બેસી ના જાય તે માટે. આ રીતે એકવાર આપણે ગ્રેવીને ચલાવી પણ દઈશું. અને હવે આપણે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ કે જે આપણે તૈયાર કરવાના છીએ તે છે પાલક. જે પાલકને મેં ધોઈ અને સમારી લગભગ 2 થી 3 કપ જેટલી ઉપયોગમાં લીધી છે. તમે ટેસ્ટ પ્રમાણે અને ઘરમાં કેટલા ફેમિલી મેમ્બર્સ છે તે પ્રમાણે પાલકને વધઘટ કરી શકો અને ઉમેરી શકો. તો આ રીતે પાલકને હવે આપણે ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. અત્યારે પાણી ઉમેરવાનું બિલકુલ નથી, કારણ કે ટમેટાની ગ્રેવીમાં પણ પાણી છે અને પાલકની અંદર પણ પાણી ભરપૂર હોય છે. તો આ રીતે એકવાર મિક્સ કર્યા બાદ હવે આપણે મસાલા ઉમેરી દઈશું. તો મસાલાની અંદર ટેસ્ટ પ્રમાણે નમક ઉમેરશું, એટલે કે 1 થી 1.5 ચમચી જેટલું નમક, નાની ચમચી હોય એ જ ઉપયોગમાં લેવી. અને 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ચપટીક જેટલી હળદર અને 2 નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર. માત્ર કલર માટે હું 2 નાની ચમચી ઉમેરું છું. અને કાશ્મીરી મરચું તીખું નથી હોતું, એટલા માટે તમે તીખું કેટલું પસંદ કરો છો તે મુજબ ચટણીનો ઉપયોગ કરવો, કારણ કે આપણે લીલા મરચાંનો ઉપયોગ પણ આ ગ્રેવીમાં કરેલો છે. આ રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે ઢાંકીને આપણી આ ગ્રેવીની ઉપર તેલ દેખાવા લાગે ત્યાં સુધી ધીમા ગેસની ફ્લેમ પર કૂક કરશું.
તો લગભગ 2-3 મિનિટની અંદર જ આપણી ગ્રેવી ઉપર તેલ દેખાવા લાગ્યું છે. જો દેખાય છે ને, આટલે સુધી આપણું ગ્રેવી ઉપર તેલ દેખાય ત્યારે આપણે સમજવાનું કે ગ્રેવી બરાબર કૂક થઈ ગઈ છે. જનરલી ગ્રેવી કૂક ના થાય તો ટેસ્ટ સારો નથી આવતો, ફેમિલી મેમ્બર્સને ગ્રેવીવાળી સબ્જી પસંદ આવતી નથી, આવા ઘણા પ્રશ્નો થતા હોય છે. પણ આવું ના થાય તે માટે હું તમને હરેક બાબતો નાની નાની ઇન્ડિકેશન કરતી હોઉં છું કે ગ્રેવી કૂક થઈ છે કે નહીં, આટલે સુધી ગ્રેવી કૂક કરવાથી વધારે ટેસ્ટફુલ સબ્જી તૈયાર થશે. આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખવાથી આપણે સબ્જીને વધારે ટેસ્ટફુલ બનાવી શકીએ છીએ. અને હવે આપણે જે વટાણા અને બટેટાને અધકચરા મેશ કર્યા હતા ને, બહુ વધારે મેશ નથી કર્યા પણ અધકચરા મેશ કર્યા હતા, તે ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. જો તમને મિક્સ કરતાં થોડી આ આપણું સબ્જી છે ઘટ લાગે તો તમારે અડધા ગ્લાસ જેટલું હુંફાળું ગરમ પાણી ઉમેરવું. પણ ઓલમોસ્ટ આપણી આ સબ્જી છે તે પરફેક્ટ થિકનેસવાળી છે, તો વધારે મને પાણી ઉમેરવાની જરૂર નથી લાગતી, તો મેં નથી ઉમેર્યું. તમારે ઉમેરવું હોય તો થિકનેસને અનુસાર તમે ઉમેરી શકો છો. હવે આપણે 1 ચમચી જેટલો દેશી ગોળ ઉમેરશું, કારણ કે ટમેટાની અંદર ખટાશ હોય છે ને, તો તે ખટાશને એન્હાન્સ કરવા માટે ગોળ ઉમેર્યો છે. તમે સ્કીપ કરી શકો છો અને ખાંડનો ઉપયોગ કરી શકો છો. એકવાર મિક્સ કરી ફરીથી ઢાંકી દઈશું અને લગભગ 5 મિનિટ માટે કૂક કરશું. પાંચેક મિનિટ પછી આપણી સબ્જી ઉપર ઓઇલ દેખાવા લાગ્યું છે, મતલબ આપણી સબ્જી સર્વ કરવા માટે રેડી છે. ગાઈઝ, આ સબ્જી જેટલી ટેસ્ટફુલ છે તેટલી જ હેલ્ધી છે, કારણ કે આપણે આ સબ્જીની અંદર એ રીતે વસ્તુઓ ઉમેરેલી છે કે જે હર વસ્તુઓના કારણે આપણે હેલ્થમાં ઘણા બધા ફાયદા થાય અને ટેસ્ટ તો આપશે જ આપશે. તો તૈયાર થયેલી સબ્જી ઉપર થોડા લીલા ધાણા આપણે સ્પ્રિંકલ કરી દઈશું, ચલાવી દઈશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ગરમા ગરમ સબ્જીને ગેસ ફ્લેમ પરથી ઉતારી રોટલી, ભાખરી, પરોઠા, પૂરી, પાઉં, બ્રેડ કોઈ પણ સાથે સર્વ કરો, ખૂબ જ મજા આવશે. રાઈસ સાથે પણ સર્વ કરી શકો તેવી ટેસ્ટફુલ એન્ડ રસકસતી સબ્જી આપણી તૈયાર છે. પાલકની અવનવી કેટલીય રેસીપી મેં તમને શેર કરેલી છે, જો તમારે લિંક જોતી હોય તો ઉપર આઈ બટનમાં મળી જશે. ફરી મળીશું આવી જ એક હેલ્ધી એન્ડ ટેસ્ટી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.